વડોદરાની વાઘોડિયા વિધાનસભા વિસ્તારમાં આવેલ બાજવા ગ્રામ પંચાયતમાં આવેલ 40 ઉપરાંત મકાનો ધરાવતી પંચવિજય સોસાયટીમાં સ્થાનિકના જણાવ્યા મુજબ ગત વર્ષમાં એટલે કે 2022ના અંતિમ મહિનામાં આરસીસી રોડ બનાવવામાં આવ્યો હતો. 2022માં રોડ બનાવ્યા બાદ થોડા જ દિવસોમાં રોડની કપચી દેખાવા લાગી હતી ત્યારે કોન્ટ્રાક્ટર દ્વારા કરવામાં આવેલ તકલાદી કામગીરીની પોલ ખુલ્લી પડી હતી. રોડની હાલત કફોડી બની જવા પામી હતી. ત્યારબાદ સ્થાનિકો દ્વારા તાલુકા વિકાસ અધિકારીને લેખિતમાં, ત્યારબાદ પીએમઓ અને સીએમઓને ઓનલાઈન ફરિયાદ કરવામાં આવી હતી. ત્યારબાદ રહીશો ઉગ્ર થતાં ગ્રામ પંચાયત દ્વારા ફરી રોડની કામગીરી શરૂ કરવામાં આવી હતી. રોડ બનાવ્યા બાદ રોડની હાલત જેસે થે તેસીની પરિસ્થિતિનું નિર્માણ ઊભું થવા પામ્યું હોય સ્થાનિકોએ કોન્ટ્રાક્ટર તથા સરપંચ પર ભ્રષ્ટાચારના આક્ષેપો કર્યા હતા તથા આ રોડ ખોદી નવેસરથી રોડ બનાવવામાં આવે તેવી માંગ સ્થાનિકો દ્વારા કરવામાં આવી હતી. નમસ્કાર દર્શક મિત્રો, સત્ય ડે ન્યૂઝમાં આપનું સ્વાગત છે. વડોદરા શહેરના વાઘોડિયા વિધાનસભા મત વિસ્તારના બાજવા ગ્રામ પંચાયત જે છે તે બાજવા ગ્રામ પંચાયતમાં આવેલ 40 ઉપરાંત મકાનો ધરાવતી પંચવિજય સોસાયટી જે છે તેમાં ગત વર્ષના રોજ 2022માં અંતિમ મહિનાઓમાં જે આરસીસીનો જે રોડ જે છે તે રોડ બનાવવામાં આવ્યો હતો. સ્થાનિકોના જણાવ્યા મુજબ ગ્રામ પંચાયતના ખર્ચે આ રોડ બનાવાયો હતો. ત્યારબાદ રોડની દયનીય હાલત હતા આપ આ જોઈ શકો છો કે રોડની હાલત જે મટીરિયલ જે છે તે મટીરિયલ જે વાપરવામાં આવેલ હોય કંઈક ને કંઈક આ રોડ પર ભ્રષ્ટાચાર જે છે તે સર્જાયો હોય તેમ લાગી રહ્યું છે. કારણ કે થોડા મહિનાઓ અગાઉ આ રોડ બનાવવામાં આવ્યો હતો અને રોડની કપચી અને જે સિમેન્ટ હલકી ગુણવત્તાવાળો જે વાપરવામાં આવેલો હોય તે સ્પષ્ટપણે જોઈ શકાય છે. અહીંના સ્થાનિકો દ્વારા વારંવાર રજૂઆત કરવામાં આવેલ હોવા છતાં ગ્રામ પંચાયત દ્વારા રોડ તો બનાવવામાં આવ્યો પરંતુ જેસે થે તેવી જે હાલત જે છે તે રોડની હાલ નજરે પડી રહી છે. 2022ના અંતિમ મહિનાઓમાં રોડ બનાવવામાં આવ્યો હતો, ત્યારબાદ ફરી રોડની હાલત કફોડી બની જવા પામી હતી અને ત્યારબાદ તાલુકા વિકાસ અધિકારીને લેખિતમાં અને પીએમઓ અને સીએમઓમાં ઓનલાઈન ફરિયાદ સ્થાનિકો દ્વારા કરવામાં આવી હતી. ત્યારબાદ રહીશો ઉગ્ર થતાં ગ્રામ પંચાયત દ્વારા ફરી રોડની કામગીરી શરૂ કરવામાં આવી હતી. જિલ્લા વિકાસ અધિકારી અને પીએમઓ અને સીએમઓને રજૂઆત કર્યા બાદ ફરી એકવાર જે લેયર જે છે તે લેયર ગ્રામ પંચાયત દ્વારા જે રોડનું લેયર જે છે તે રોડનું લેયર બનાવવામાં આવ્યું હતું. આપણી સાથે સ્થાનિક જે છે સ્થાનિકો સાથે જ વાત કરીશું. જી શું કહેશો, ક્યારે રોડ ક્યારે બનાવવામાં આવ્યો અને કેટલી વાર બનાવવામાં આવ્યો? 2022માં રોડ બનાવવામાં આવ્યો. રોડ બનાવ્યા બાદ એક મહિનો પણ રોડની હાલત એક મહિનો પણ એવું નથી કે અમે લોકો સારી રીતે એને વાપરી શક્યા હોય. રોડ સરકાર વાપરવા માટે બનાવે છે પણ અમારી હાલત એવી છે કે અમે એને રિપેર કરવા માટે બનાવીએ છીએ. અને 2022માં જ્યારે રોડ બન્યો એના પછી TDO DDO PMO CMO બધી જગ્યાએ અમે રજૂઆત કરી, એનો કોઈ ઉપાય નીકળ્યો નહીં. એના પછી અમે લોકોએ અહીં આગળ ઉગ્ર બોલાચાલી કરી પંચાયતમાં જઈને, ત્યારે અમને થોડો ઘણો રિસ્પોન્સ આપી અને એ લોકોએ એક લેયર નાખ્યું. એ લેયરમાં બી એક ઇંચના લેયરમાં બી અમે લોકોએ કેમિકલ આપ્યું. એ કેમિકલનો ઉપયોગ કર્યા બાદ પણ હાલ પણ આ હાલ પરિસ્થિતિ છે અને આ ચોમાસું નીકળે એ કોઈ કાળે દેખાતું નથી. અને હવે સરપંચ છેલ્લા 3 મહિનાથી અહીં, છેલ્લા 15 દિવસથી નથી અને એવું સાંભળવામાં આવે છે કે 3 મહિના સુધી બીજા સરપંચ અહીંયા હાજર રહેવાના નથી. તો અમારે ક્યાં જવું, કોની પાસે જવું, શું રજૂઆત કરવી એ અમને ખબર પડતી નથી. પીએમઓ અને સીએમઓમાં રજૂઆત કર્યા બાદ જો આ પરિસ્થિતિ સર્જાતી હોય તો અમારે કઈ સરકાર પાસે જવું અને શું રજૂઆત કરવી એ અમને પહેલાં જવાબ આપે સરકાર. કોને કોને રજૂઆત આપણે કરી છે? TDO DDO PMO CMO ઓફિસ સુધી અને પંચાયતમાં લેખિત અરજી, એ બી બધા મકાનોની સાથે મકાનોના જેટલા બી માલિક છે એનોની સાઈન સાથે અમે પંચાયતમાં લેખિતમાં રજૂઆત કરી હતી. અને કેટલી વાર છેલ્લા ક્યારે રોડ બનવાની? 2022માં આપ કહો છો કે 2022ને એન્ડમાં રોડ બન્યો, એના અઠવાડિયામાં જ રોડ તૂટી ગયેલો અને બહુ ખરાબ હાલત થઈ ગઈ હતી. એની પછી અમે પંચાયતમાં ગયા, પંચાયત દ્વારા અહીં આવ્યા, એ લોકો જોયા પછી બી કીધું કે ના ખરેખર રોડ સારી ગુણવત્તા નથી, એટલે અમે તમને ઉપર એક નાનો લેયર નાખી આપી. પંચાયતે કીધું સારી ગુણવત્તાનો? યસ, પંચાયતે જાતે કીધું એમને. તો પછી ત્યાર પછી કોન્ટ્રાક્ટરની કામગીરી પર શંકા જતી હોવું લાગે છે? કોન્ટ્રાક્ટર જ મિલી ભગત છે અને બધા સરપંચ બરોબર બધા મિલી ભગત છે. એમાં એવું છે કે બધા પૈસા ખાઈને બેસી ગયા છે. સરપંચ કોણ છે? સરપંચ રોમલબેન પટેલ છે. અને કોન્ટ્રાક્ટર કોણ છે ખબર? કોન્ટ્રાક્ટરનું નામ નથી ખબર. અને બન્યા ભાઈ નિલેશ પટેલ. નિલેશ પટેલ. તો તમે કઈ કોન્ટ્રાક્ટરને લઈને ગ્રામ પંચાયતમાં રજૂઆત કરી હોય? અમે પેમેન્ટ બી રોકાવડાયું હતું એમનું, પણ પેમેન્ટ એ લોકોએ DDO TDO અને બધાની સહમતી નથી. આ રોડ
2022 ના અંતિમ મહિનાઓમાં બન્યો છે. હજુ ચોમાસું તો આવ્યું જ નથી રોડ બન્યા બાદ. હવે ચોમાસું બે મહિના પછી, એક કે દોઢ મહિના પછી ચોમાસું બેસી જશે. તો તમને અવર જવર કરવામાં, આટલા મોટા મોટા બંગલાઓમાં તમે લોકો રહો છો, તો તમને અવર જવર કરવામાં અવર જવર નહીં સાહેબ, અમને શ્વાસ લેવામાં તકલીફ પડશે. આ સિમેન્ટ ઉડે છે, આ જો આ સિમેન્ટ ઉડે છે, હવા આવે ત્યારે સિમેન્ટ ઉડે, અમારી ગાડીઓ બગડે છે, અમારા ઘર બગડે છે, અંદર વૃદ્ધ માતા પિતા છે, એમની પરિસ્થિતિ ખરાબ છે, શ્વાસ લેવામાં તકલીફ પડી રહી છે, એટલે બધી રીતે તકલીફમાં છે અમે લોકો. માંગ શું છે તમારી? શું માંગ છે? રોડ તોડી ફરીથી બનાવવા માટેની માંગ છે. રોડ તમારો જૂનો તૂટી ગયો, ત્યાર પછી તમે રજૂઆત કરી રોડ બનાવો બરાબર, અને એ રોડ બનાવ્યા પછી પણ સતત બે વખત રોડ તૂટી જતો હોય, તો તમે જે ગ્રામ પંચાયત આ રોડ જે બનાવ્યો છે, તે રોડમાં જે મટીરિયલ જે છે, તે જે મટીરિયલ જે કોન્ટ્રાક્ટરને કોન્ટ્રાક્ટ આપવામાં આવ્યો હતો, તેણે બરાબર મટીરિયલ નથી વાપર્યો, કોન્ટ્રાક્ટર વિરુદ્ધમાં કાર્યવાહી નથી કરી રહી, તો તમે તે ગ્રામ પંચાયતથી આવી આશા રાખશો કે ફરીથી તોડીને રોડ બનાવશો? આશા રાખવાની તો કોઈ વાત જ નથી રહી, કેમ કે આશા રાખી હોત તો પીએમઓ સીએમઓમાં જ્યારે અમે લોકોએ ઓનલાઈન અરજી કરી ત્યારે આનું ટેસ્ટિંગ થાત, ટેસ્ટિંગનો કોઈ લેવલ જ નથી આવ્યું. ડીડીઓ પોતે જ ટેસ્ટર છે, પોતે ટેસ્ટ કરીને પોતાના મનથી એક ગ્રંથિ ઊભી કરી અને એ પોતે જ સ્વીકાર. મારું માંગ છે કે અમારો આખો રોડ પાછો ઉખેડી અને નવો બનાવવામાં આવે. જે સ્થાનિકો જે છે, સ્થાનિકોનું કહેવું એવું છે કે આ જે રોડ જે છે, જે ડિસેમ્બરના 2022માં અંતિમ મહિનાઓમાં આ રોડ બનાવવામાં આવ્યો હતો, ત્યારબાદ રોડની હાલત દયનીય થતા તેને ફરીથી રોડ જે છે ફરીથી રોડ બનાવવામાં આવ્યો હતો, અને ફરીથી રોડ બનાવ્યા બાદ પણ જે છે તે પરિસ્થિતિ ઊભી થઈ છે, અને કંઈક ને કંઈક સ્થાનિકો દ્વારા જે ભ્રષ્ટાચારના જે આક્ષેપો જે છે તે ભ્રષ્ટાચારના આક્ષેપો પણ કરવામાં આવ્યા છે, અને તેઓ દ્વારા તેઓની માંગ એવી છે કે આ રોડને ફરીથી ઉખેડીને બનાવવા આવે તેવી તેઓની માંગ છે. કેમેરામેન અવરાળ સૈયદ સાથે હું આદિલ પટેલ, સત્ય ડે ન્યૂઝ, વડોદરા. જો તમે આ વિડીયો ફેસબુક પર જોઈ રહ્યા છો તો લાઈક અને ફોલો કરો, અને YouTube પર જોઈ રહ્યા છો તો અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરો. સત્યડે.com આઝાદી સમાચારોની.